વિદ્યાર્થી મિત્રો, કાર્તિક એજ્યુકેશન ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે આ વિડીયોમાં પાઠ નંબર 14 જે તમારો આ સત્રનો છેલ્લો પાઠ છે તે ભણવાના છીએ। રૂપિયા અને પૈસા। રૂપિયાની તમને બધાને ખબર છે અને પૈસાની પણ ખબર છે, પરંતુ 1 રૂપિયો એટલે 100 પૈસા થાય એ તમને ન ખબર હોય તો થોડીક અહીંયા હું લખું છું, તમે જોઈ લેજો। 1 રૂપિયો બરાબર 100 પૈસા થશે, બરાબર। તો 2 રૂપિયા તો કેટલા થાય? 200 પૈસા થાય, બરાબર। મેં ઘણા બધા સિક્કા ભેગા કર્યા છે પણ મારી પાસે પાકીટ નથી એમ કહે છે। તો ચાલો પૈસા માટેનું પાકીટ બનાવીએ। કઈ રીતે બનાવશું? એક કાગળ લઈને તેને બરાબર વચ્ચેથી વાળો। આ રીતનો કાગળ લો અને આ રીતે વચ્ચેથી વાળી દો લીટી। બંને ખૂણાઓ અ અને બ ને એવી રીતે વાળો કે જેથી તે બિંદુઓ વાળી રેખા પર ભેગા થાય। અ અને બ ને એવી રીતે અહીંયા વાળવાના। જો અહીં તેમ જોઈ શકો છો, જેથી આ બિંદુ વાળી વચ્ચેની રેખા રહે અહીંયા ભેગા થાય। હવે કાગળ આ મુજબ દેખાશે, તમે કાગળને વાળશો એટલે આ મુજબ દેખાશે। હવે કાગળના ટોચના ભાગની પાછળ તરફ આ રીતે વાળો, જેથી કાગળની પાછળનો ભાગ આ રીતે દેખાય। આ રીતે તમારે વાળી દેવાનું, જેથી કાગળનો પાછળનો ભાગ આ મુજબ દેખાય અને આગળનો ભાગ કેવો દેખાવો પડે? આવો દેખાવો પડે, એટલે કે આ રહ્યું, તેને આમ ઓલી બાજુ તમે વાળી દો। કાગળના આગળના ભાગને ઉપર રાખો અને ક, બ, ખ અને ગ, ખ વાળીની કિનારીને એવી રીતે વાળો, જેથી તે બિંદુઓ ટપકાવાળી રેખા પર ભેગા થાય। આ રીતે ક, ખ, ગ, ખ એવી રીતે વાળવાના, જેથી ટપકાવાળી રેખા પર ભેગા થાય અને તે આ મુજબ દેખાશે અને આ રીતનું તમને દેખાશે। હવે ટોચના ભાગને ટપકાવાળી રેખા સહિત વાળો કે જેથી તેનું ચિત્ર આ મુજબ દેખાય। ટોચવાળી રેખાને એવી રીતે વાળો, જેથી આવી રીતે દેખાય અને પાછળની પટ્ટીને નીચે તરફ વાળવાની। જે પાછળની પટ્ટી હતી એને ક્યાં વાળવાની? નીચે તરફ વાળવાની અને તમારું પાકીટ તૈયાર થઈ જશે। તો તમે બધા ઘરે પાકીટ બનાવજો, આવડે તે બનાવજો, બરાબર। આપણા પાકીટ માટે પૈસા। જુદા જુદા સિક્કા ભેગા કરો, અલગ અલગ સિક્કા ભેગા કરો। એક સિક્કાને સપાટ ટેબલ પર મૂકો, તેના પર પાતળો કાગળ મૂકો। એ તો તમને લગભગ બધાને ખબર હશે, આપણે છાપ પાડીએ, સિક્કો નીચે મૂકીએ અને પછી કાગળ ઉપર મૂકીને આપણે પેન્સિલની મદદથી અહીં લખ્યું છે કે પેન્સિલની મદદથી આપણે અણી દ્વારા કાગળની હલકાઈથી આપણે કાગળ ઉપર છાપ પડશે, હલકાઈથી આપણે ફેરવશું। તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો કઈ રીતે। ધીમે ધીમે સિક્કાની છાપ કાગળ પર દેખાશે, છાપ તમને સિક્કાની દેખાશે। સિક્કાની છાપને કાપી લો અને તમારા પાકીટમાં રાખો। પછી તમે તે છાપેલી છાપ છે તેને કાપીને પાકીટમાં રાખો સિક્કાની આગળ। હવે કાગળને કાપીને ચલણી નોટો બનાવો અને દરેક નોટ પર તેની કિંમત લખો। આ રીતે તમે ચલણી નોટ પણ બનાવી શકો। આવો કાગળ નાનો લઈ એની ઉપર 1 રૂપિયો એવી રીતે લખી નાખો, એટલે તમારી ચલણી નોટ બનાવો। ચાલો આગળ કીધું છે પૈસાની રમત। નીચેની રકમને દર્શાવવા માટે નોટ અને સિક્કાનો ઉપયોગ કરો। આની દર્શાવવા માટે નોટ અને સિક્કાઓનો ઉપયોગ કરવાનો છે। તો 26 રૂપિયા દર્શાવવા માટે એક 20ની નોટ લઈશ, એક 5ની લઈશ અને 2 આઠાના 50 પૈસા લઈશ। આઠાના એટલે કે 50 પૈસા, તો 20, 25 અને 2 આઠાના એટલે રૂપિયો થયો, એટલે 26 રૂપિયા થયા। એવી જ રીતે 4 રૂપિયા 50 પૈસા કરવા હોય તો હું 2 રૂપિયાની 2 નોટ લઈશ અને એક 50 પૈસાનો સિક્કો લઈશ, થઈ જશે। 78 રૂપિયા કરવા હોય, 78 રૂપિયા મારે કરવા હોય, એક 50ની લઈશ, એક 20ની લઈશ, એટલે 50, 60, 70, એક 5નો સિક્કો લઈશ, એક 2ની નોટ લઈશ અને 2 આવા આઠાના અથવા 1 રૂપિયાનો સિક્કો લઈશ, એટલે 78 રૂપિયા થઈ જશે। એવી જ રીતે 130 માટે તમે અલગ અલગ લો, 8 રૂપિયા 50 પૈસા માટે લો, 53 રૂપિયા માટે તમે આવું કરો। નોટ અને સિક્કા દ્વારા દર્શાવેલી રકમ લખો। 100 અને રૂપિયો એટલે 101 રૂપિયો। એવી જ રીતે અહીંયા 50, 60, 70, 70 ને 75, 76, 77, 78, 79, 81, સોરી 50, 60, 70, 75, 76, 78, 79, 80, 81 રૂપિયા અને 50 પૈસા, જે મેં અહીંયા લખેલું છે। એવી જ રીતે આગળ 20 રૂપિયા, 20 ને 5 ને 5, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 39, 40 અને આ સિક્કો છે 1 રૂપિયાનો 41, આઠાના 2 થયા એટલે 42, 43, 44, તો 44 રૂપિયા અને એક સિક્કો વધ્યો એટલે કે 50 પૈસા। એવી જ રીતે હવે આપણે આનું કરીએ તો
500, 600, 650, 60, 70, 80, 90, 100 એટલે કે 700, 700, પછી 2 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા અને 50 પૈસા. તમે આની એટલાની ગણતરી કરશો, અહીંથી આટલાની આ ગણતરી કરશો એટલે તમને 712 રૂપિયા અને 50 પૈસા થશે તમારે. એવી જ રીતે આની આપણે કરીએ તો 100, 150, 160 ને 2 5 5 ની એટલે 170, 71, 72, 73, 74, 75, 76 અને 77. તો 177 રૂપિયા અને 50 પૈસા. બરોબર. અહીંયા સુધી આપણે આ વિડીયોમાં જોઈશું.